રાજપીપળામાં નવી કોર્ટ બિલ્ડિંગ ખાતે આગામી વર્ષના હોદ્દેદારોની વરણી માટે નર્મદા બાર એસોસિએશન દ્વારા યોજાયેલી ચૂંટણીમાં સતત નવમી વખત પ્રમુખ તરીકે વંદનાબેન ભટ્ટનો વિજય થયો હતો. ગુજરાત બાર કાઉન્સિલના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવી હતી, જે પૈકી રાજપીપળા નવી કોર્ટ બિલ્ડિંગ ખાતે નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે સતત નવમી વખત વંદનાબેન ભટ્ટનો વિજય થયો હતો, જ્યારે ઉપપ્રમુખ પદ માટે સંગ્રામભાઈ મત્રોચા અને સેક્રેટરી પદ માટે આદિલ ખાન પઠાણ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે ઘનશ્યામભાઈ પંચાલનો વિજય થયો હતો, જ્યારે લાઇબ્રેરીના પદ માટે આશ્રવ સોનીની પેનહરે ફરણી કરવામાં આવી હતી. એનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એઓએ સતત મને નવમી વખત આટલો મારામાં વિશ્વાસ મૂક્યો અને ખૂબ ભરી ભરીને મત આપ્યા છે એ બદલ એ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા સમયમાં તેમણે મારા પાસે જે પણ આશા કે અપેક્ષા રાખી છે એ પરિપૂર્ણ કરવાનું હું વચન પણ આપું છું. પેન્ડિંગ કાર્યો છે, નવી કોર્ટ બિલ્ડિંગમાં આવ્યા છે અમે, હજી એક જ મહિનો થયો છે એટલે ઘણા કાર્યો પેન્ડિંગ છે. એમાં ઘણું બધું કરવાનું છે એટલે જે કર્યું છે એમાં જે વધારો કરવાનો છે એ પૂર્ણ કરીશું અને બીજું જે વકીલ મિત્રોનું સૂચન હશે એ મુજબ અમે સૌ કામગીરી કરતા રહીશું. અમારી આખી ટીમ એક જૂથ થઈને અમે કામ કરીશું એવું પણ અમે અમારા વકીલ મિત્રોને મારા આ સાથી મિત્રો તરફથી હું વચન આપું છું. બસ એ જ તમે અમારા જે મારા વકીલ મિત્રો છે જેમણે મને મત આપીને મારામાં વિશ્વાસ મૂકીને સેક્રેટરી પદ મને જે સોંપ વિજય બનાવેલ છે તે બદલ મેં મારા તમામ સિનિયર વકીલ મિત્રો તેમજ મારા માર્ગદર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સેક્રેટરી પદ પર ચૂંટાયા પછી નર્મદા જિલ્લા બાર એસોસિએશનની જે અધૂરી કામગીરી છે, જે વકીલને હિતને લગતી ને વકીલની કામગીરીને લગતી છે રોજબંધી, તે કામગીરી અમે પરિપૂર્ણ કરવા માટે પૂરેપૂરી કાર્યક્ષમતાથી કામ કરીશું અને વકીલ હિત માટેને જે કંઈ બી કામ કરવાના આવશે તે કામ અમે કરવા માટે કાયમ તત્પર રહીશું. અને નર્મદા જિલ્લાના તમામ વકીલને જ્યારે બી અમારી જરૂરિયાત હશે અમે તેમના માટે કાયમ ઊભા રહીશું એવી અમે વકીલ મિત્રોને ચૂંટાયેલા હોદ્દેદારો ખાતરી આપીએ છીએ. તો નર્મદા જિલ્લા બાર એસોસિએશનનો તમામ બારના સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા નવી બિલ્ડિંગમાં એક નવી પદ ઊભી કરેલી એ પદમાં માટે મને ઊભો કરવા માટે હિંમત આપી અને હિંમત આપ્યા બાદ મારામાં વિશ્વાસ રાખી મને બિનહરીફ જાહેર કર્યો છે તેના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા પદથી નર્મદા બાર એસોસિએશનને એક લાઇબ્રેરી તરીકે એક સારી લાઇબ્રેરી મેનેજ કરવામાં આવશે અને એ મેનેજ કરવા સાથે સાથે ઈ લાઇબ્રેરી જેમ કે મોબાઈલની સુવિધાથી સરળતાથી તેમને નવા નવા કાયદાલક્ષી કિતાબો તથા નવા કાયદાલક્ષી ચુકાદા સરળતાથી ઉપલબ્ધ થશે તેવું હું મારું કાર્ય સફળતાપૂર્વક પાર પાડીશ અને નર્મદા જિલ્લા બાર એસોસિએશનને ગુજરાતનો સર્વશ્રેષ્ઠ બાર એસોસિએશન અમે આખી ટીમ ઉપલબ્ધ કામગીરી કરી અને ગુજરાતનો સર્વશ્રેષ્ઠ બાર બનાવીશું તેવી અમારી કામગીરી રહેશે. આભાર.